Painted, Painless Learning. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું તમારો દોસ્ત અબ્બાસ મેઘાણી. નહીં કરું તમારી ઘાણી, પણ આપણે કરશું સરસ મજાની ઇંગ્લિશની વાણી. તો તમારે સરસ મજાનું જો ઇંગ્લિશ શીખવું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને આપણે આજે ગુજલી સિરીઝનો જે નેક્સ્ટ વિડીયો લઈને આવી ગયા છીએ, અને આજે આપણે શું શીખવાના છીએ ભાઈ? તો કે ભાઈ WHO એટલે કે હું અને વોટ દ્વારા કેવી રીતના પ્રશ્ન પૂછી શકાય અથવા તો પ્રશ્નાર્થ વાક્ય બને એની ચર્ચા કરવાના છીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આ બધા શબ્દ છે કે જેનો આપણે ઉપયોગ કરવાના છીએ આ ચેપ્ટરની અંદર. તો આ શબ્દ તમને અગર ગુજરાતીનું ઇંગ્લિશ નથી આવડતું તો કરી લેજો. જેમાંથી એક શબ્દ ચપ્પુ જે આપણે હમણાં ઉપયોગ કરીશું તે તમારે યાદ રાખવાનું છે, પેન નાઇફ. અને પછી શાહીનો ખડિયો એટલે એન ઇંક પોટ. બરાબર ને? આ તમારે યાદ રાખવાનું છે. ઓકે, તો ચલો આપણે શરૂઆત કરીએ છીએ આપણા લેક્ચરની. પણ એ પહેલા હજુ સુધી જો તમે વિડીયોઝ લાઈક નથી કર્યો તો ઝડપથી લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો. 40 દિવસની અંદર ફડફડાટ ને ઝડઝડાટ ને રમરમાટ ઇંગ્લિશ બોલતા શીખવું હોય તો રોજ વિડીયો આવશે, એ તમારે જોવાનો છે, લાઈક કરવાનો છે, મિત્રોમાં શેર કરવાનો છે. ડિયર સ્ટુડન્ટ્સ, આપણે ગુજરાતીમાં બોલતા હોઈએ છીએ કે તે કોણ છે, તે કોણ છે. તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? હુ ઇઝ હી. બરાબર ને? તે કોણ છે. બરાબર. તે અનિલ છે તો હી ઇઝ અનિલ. બરાબર. હવે એક બીજું એક્ઝામ્પલ લઈએ. તે કોણ છે? છોકરી હોય તો આપણે એમ કહીએ ને હુ ઇઝ શી. પણ હવે આપણે કંઈ એવું ન બોલીએ ગુજરાતીમાં, તેની કોણ છે, આવું કોઈ દી બોલીએ નહીં. છોકરો હોય તો તે બોલીએ અને છોકરી હોય તોય તે જ બોલીએ. એટલે આપણે શું કરવાનું? અહીંયા છોકરી હોય તો શી કરવાનું. ગુજરાતીમાં તેનું તે જ રહે પણ ઇંગ્લિશમાં શી થઈ જાય. હુ ઇઝ શી? તો કે ભાઈ તે માલા છે, માલ નથી, લય માલા છે. બરાબર ને? શી ઇઝ માલા. હા, પ્રિન્ટિંગ મિસ્ટેક વળે કેવી ભૂલો કરે કા. હાલો મોજ કરો. તો તમે ધ્યાનથી જો આ વાક્યને જોયો હોય તો તમને ખબર પડે કે પહેલા હું આવે, પછી ક્રિયાપદ આવે એટલે કે ઇઝ આવે. બરાબર. અને પછી નામ અથવા સર્વનામ આવે. તો આ તમારે યાદ રાખવાનું છે. બરાબર. બીજા કેટલાક એક્ઝામ્પલ જોઈએ. હવે વોટ વાળા વાક્ય લઈએ. તો વોટ વાળા વાક્ય શું છે? આ શું છે? વોટ ઇઝ ધીસ? તો કે ભાઈ ઇટ ઇઝ અ ટેબલ. આ ટેબલ છે, મારી સામે છે એની વાત કરું છું. તમે આવી રીતના પૂછી શકો, સર વોટ ઇઝ ધીસ? આ શું છે? તો હું કહી શકું ઇટ ઇઝ માઇક. આ માઇક છે. બરાબર ને? પછી તમે આવું પૂછી શકો, વોટ ઇઝ ધેટ? આ પેલું શું છે? ઇટ ઇઝ કેમેરા. આ કેમેરો છે. બરાબર. વોટ ઇઝ ધેટ? પેલું શું છે? અને ઇટ ઇઝ બાઇસિકલ. તે સાયકલ છે. બરાબર ને? કે અથવા તો પેલી સાયકલ છે. તો તમે અહીંયા પણ જોયું, વોટ હોય કે હુ હોય, પહેલા ઈ આવે એટલે કે વોટ આવે, ક્યાં તો હુ આવે, પછી ઇઝ આવે અને પછી નામ અથવા સર્વનામ આવે. આગળ વ્યા જઈએ તો ભાઈ હવે આપણને શું કીધું છે ભાઈ? હવે નીચેના વાક્ય તપાસો. આપણે તપાસી લઈએ. આપણને તપાસતા તો આવડે, ડોક્ટર છીએ નથી ડોક્ટર. આપણને શું કીધું ભાઈ? વોટ આર યુ. આ સમજવા જેવું છે. વોટ આર યુ એનું ગુજરાતી થાય તમે શું કરો છો, અથવા તો આપણે આમ કહી શકીએ વોટ આર યુ ડુઈંગ ફોર લિવિંગ. વોટ આર યુ ડુઈંગ ફોર લિવિંગ? તમે જીવવા માટે શું કરો છો? આવા યુટ્યુબમાં તમે વિડીયોઝ જોયા હોય કે આમાં માઇક લઈને રખડે ને બધાને પૂછે વોટ આર યુ ડુઈંગ ફોર લિવિંગ? તમે જીવવા માટે શું કરો છો? તો કેટલાક આમ જવાબ આપે, આઈ એમ ટીચર, આઈ એમ ડોક્ટર, આઈ એમ બ્રોકર, આઈ એમ ફલાણા, આઈ એમ ઢીકણા, આઈ એમ રીંગણા, આઈ એમ બટેટા. બરાબર ને? તો આપણે પૂછવું હોય કે ભાઈ તમે શું કરો છો, તો તમે આમ પૂછી શકો વોટ આર યુ. વોટ આર યુ. પછી બીજું શું છે ભાઈ? તો કે એનો જવાબ કેમ અપાય? હું વિદ્યાર્થી છું. આઈ એમ પ્યુપિલ. બરાબર ને? આઈ એમ અ પ્યુપિલ. એના પછી આગળ જઈએ, બીજા વાક્ય જોઈએ. વોટ ઇઝ યોર ફાધર? તારા પપ્પા શું કરે ભાઈ? તારા બાપા શું કરે? તમારા પિતા શું કરે છે? માય ફાધર ઇઝ ડોક્ટર. મારા પિતા ડોક્ટર છે. પછી જુઓ, વોટ ઇઝ કાનજીભાઈ? કાનજીભાઈ શું છે? વોટ ઇઝ કાનજીભાઈ? કાનજીભાઈ શું છે? કાનજીભાઈ ઇઝ ટેલર. કાનજીભાઈ દરજી છે. ટેલર એટલે શું? દરજી. કાનજીભાઈ ઇઝ અ ટેલર. હાલો આગળ વ્યા જઈએ. વોટ ઇઝ
રૂબીબેન. રૂબીબેન શું છે? રૂબીબેન ઇઝ અ મિલ્કમેન. રૂબીબેન શું છે ભાઈ? તો કે દૂધવાળી છે, દૂધવાળા નહીં હો. હાલો પછી આગળ વ્યા જઈએ તો ડિયર સ્ટુડન્ટ્સ તમને સમજાઈ ગયું હશે ને, વોટ વાળો શબ્દો હોય કે હું હોય એ પહેલા આવે, ઇઝ આવે અને પછી નામ અથવા સર્વનામ આવે. અહીંયા બધા નામ છે, રૂબી બરાબર. પછી આ શું કહેવાય કે કાનજીભાઈ નામ છે. આના પહેલામાં આપણે જોયું યુ એ સર્વનામ છે, હી શી એ સર્વનામ છે. ટૂંકમાં આપણને સમજાયું એવું કે પેલા વોટ આવે અથવા હુ આવે, પછી ઇઝ આવે અને પછી નામ અથવા સર્વનામ આવે. હવે ડિયર સ્ટુડન્ટ્સ આપણે શું કરવાના છે? કેટલાક વાક્ય બનાવવાના છે એન્ડ વી હેવ ટુ અરેન્જ ધીસ સેન્ટેન્સ ઇન રાઇટ મેનર. બરાબર ને? આપણે આ સેન્ટેન્સને સારી રીતે અથવા તો સાચી રીતે ગોઠવવાના છે. તો કેવી રીતના ગોઠવશું? અ ઇઝ બુક ધેટ. તો પેલા શું આવે? ધેટ આવે ને ભાઈ. હવે તો તમને ખબર પડી ગઈ. ધેટ ઇઝ અ બુક. આવી રીતના તમે કરી નાખો. પછી પાછળ પ્રશ્નાર્થ વાક્ય મૂકો ને તમે જુઓ તો તમને ખબર પડે કે એલા આ તો ખોટું નહીં. ખોટું કેમ ભાઈ? તો કે અહીંયા પ્રશ્નાર્થ છે. તમારે વાક્ય કેવું બનાવવાનું છે? પ્રશ્નાર્થ વાળું બનાવવાનું છે. તો ધેટ પેલા ન આવે, પેલા ઇઝ આવે. જો અહીંયા શું આવશે? ઇઝ ધેટ અ બુક. શું તે બુક છે? આપણે શીખી ગયા છીએ પ્રશ્નાર્થ વાક્ય બનાવતા. બરાબર ને? જો હજુ સુધી તમે વિડીયોઝ ન જોયા હોય તો વિડીયોઝ જોઈ લો. અને ડિયર સ્ટુડન્ટ, પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી લઈને 10ના વિદ્યાર્થીઓ માટે છે. ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ, ગુજરાતી બધા વિષય તો ડાઉનલોડ કરો અને સરસ મજાનું ભણો. અને ભાવનગરમાં રહ્યો છો તો આલ્ફા એકેડમીની મુલાકાત લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માહિતી નાખી દીધી છે. ધોરણ 8 થી 12 ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમનું ટ્યુશન ક્લાસીસ છે. સરસ મજાની ફેકલ્ટીઝની ટીમ છે. ઇન્સ્ટાગ્રામમાં જુઓ, મોજ પડી જશે, આવવાનું મન થશે. ચલો આગળ વ્યા જઈએ. ઇઝ ધેટ વોટ? તો જ્યારે વોટ હોય કે હું હોય તો પેલા એ આવે જ તે ભાઈ. તો આપણે મૂકી દઈએ વોટ અને પછી શું આવશે? તો કે ભાઈ ક્રિયાપદ એટલે ઇઝ અને છેલ્લે હું વૈદ્યું ભાઈ ધેટ. તો વોટ ઇઝ ધેટ? તે શું છે? પેલું શું છે? પોસ્ટમેન હી ઇઝ. બરાબર ને? તો હવે આપણે પ્રશ્નાર્થ બનાવવાનું. તો ઇઝ પેલા આવશે. ઇઝમાં આઈ કેપિટલ કરી નાખીએ. ઇઝ હી અ પોસ્ટમેન? ઇઝ હી અ પોસ્ટમેન? તે પોસ્ટમેન છે ભાઈ? ભાઈ નહીં, એ તે પોસ્ટમેન છે ભાઈ. તો બોલાઈ ગયું, સમજાણું કે નહીં? હાલો એ સવાલ થાય. બરાબર. પછી ઇઝ વોટ ઇઝ. તો જ્યારે વોટ હોય તો વોટ પહેલા આવે, હું હોય તો હું પહેલા આવે. તો આનું કેમ બને? વોટ ઇઝ બરાબર ધીસ. વોટ ઇઝ ધીસ. હાલો ક્લિયર થઈ ગયું? આ શું છે? પછી એન પછી શું લખ્યું છે? ધીસ ઇઝ ઓક્સ. હવે વોટ અને હું ન હોય તો પેલા ઇઝ મૂકવાનું. ઇઝ પછી ધીસ અથવા ધેટ મૂકવાનું. ઇઝ ધીસ એન ઓક્સ? બરાબર. ઇઝ ધીસ એન ઓક્સ? હાલો ક્લિયર થઈ ગયું? આવી રીતના પ્રશ્નાર્થ વાક્ય આપણે ગોઠવવાના છે. હવે આપણને એમ કીધું કે નીચે બતાવ્યા પ્રમાણે પ્રશ્ન નીચે બતાવ્યા પ્રમાણે કરવાનું છે. આપણે ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે કરવાનું છે. જો શું કરવાનું છે? અહીંયા શું કીધું? ઇટ ઇઝ અ બુક. તેનું પ્રશ્નાર્થ બનાવ્યું. જુઓ, વોટ ઇઝ ધીસ? બુક ન આવવું જોઈએ. ઇટ ઇઝ અ બુક. આ ચોપડી છે, આ બુક છે. તો પ્રશ્નાર્થ શું થાય? આ શું છે? તો વોટ ઇઝ ધીસ. એવી રીતના હી ઇઝ રામજીભાઈ. તો આનું પ્રશ્નાર્થ કેમ થાય? હુ ઇઝ હી. બરાબર ને? તો એ રીતના આપણે પ્રશ્નાર્થ બનાવવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા પેલું વાક્ય જોવો, ધોઝ આર બુક્સ. બરાબર ને? ધોઝ આર બુક્સ. તો હવે આનો પ્રશ્નાર્થ શું થાય? કેવી રીતના થશે? તો હવે તમારે અહીંયા લખવાનું વોટ આર ધોઝ. બરાબર. વોટ આર ધોઝ? તે શું છે? તો ભાઈ તે બુકો છે, પુસ્તકો છે. બરાબર ને? ઇટ ઇઝ એન અમ્બ્રેલા. ઇટ ઇઝ એન અમ્બ્રેલા. તો હવે આનું શું થાય? વોટ ઇઝ ધીસ? વોટ ઇઝ ધીસ? આ શું છે? તેનો જવાબ થાય આ છત્રી છે. ધીસ ઇઝ અમ્બ્રેલા. એના પછી શી ઇઝ સુશીલા. બરાબર. શી ઇઝ સુશીલા. તો આનો પ્રશ્નાર્થ કરવો હોય તો શું થાય? તે કોણ છે? તો આપણે શું કરશું? હુ ઇઝ શી. બરાબર ને? હુ ઇઝ શી જે આપણે અહીંયા શીખ્યા. આપણે શીખ્યા ને અહીંયા કેમ ગયું હું વાળું? અહીંયા આપણે શીખ્યા હતા. કેમ ગયું? હુ ઇઝ શી. ક્લિયર થઈ ગયું? હાલો ડન. આપણે શીખી ગયા છીએ. હુ ઇઝ શી? તો કે શી ઇઝ સુશીલા. પછી આગળ વ્યા જઈએ. એના પછી શું છે? ટમ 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 ટમ. શી ઇઝ અ પ્યુપિલ.
બરાબર ને? ટન ટણ શી ઇઝ અ પ્યુપિલ. શી ઇઝ અ પ્યુપિલ. તો અહીંયા પ્યુપિલ એ બતાવે છે કે તે વિદ્યાર્થીની છે. તો સવાલ શું બનવો જોઈએ? તે શું છે? તો આપણે શું કરશું? વોટ ઇઝ શી. શું આવશે? વોટ ઇઝ શી. તે શું છે ભાઈ? તો કે ભાઈ તે વિદ્યાર્થી છે. શી ઇઝ અ પ્યુપિલ. એના પછી હી ઇઝ ગોવિંદભાઈ. હુ ઇઝ હી. બરાબર ને? તે કોણ છે? આવો પ્રશ્ન થાય ને. હુ ઇઝ હી. તે કોણ છે? તો કે ભાઈ તે ગોવિંદભાઈ છે. બરાબર. હી ઇઝ અ મિલ્કમેન. બરાબર. તો વોટ ઇઝ હી. તે શું છે? વોટ ઇઝ હી. ક્લિયર થઈ ગયું? તો હી ઇઝ અ મિલ્કમેન. તે મિલ્કમેન છે, દૂધવાળો છે. ક્લિયર થઈ ગયું? તો આવી રીતના આપણે પ્રશ્નાર્થ બનાવવાનો છે. હવે આવી ગયો છે ભાઈ આપણી સૌથી મનપસંદ અને મનગમતી પ્રિયતમા જેવી એક્સરસાઇઝ. ભાઈ ગુજરાતી વાક્યનું ઇંગ્લિશ કરવાનું. 12 વાક્ય છે. પહેલા 6 મારે કરાવવાના અને બીજા 6 તમારે કરવાના. રેડી ને? ચલો જુઓ, અહીંયા ધ્યાન રાખો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, પેલું વાક્ય શું છે? તે કોણ છે? તે કોણ છે? બરાબર. તો તે કોણ છે એમ પૂછવું હોય તો હુ ઇઝ. હવે હી આવે કે શી કેમ ખબર પડે? તો અહીંયા આગળ વાંચીએ. તે મારો ભાઈ છે. ભાઈ એ પુરુષ છે. તો અહીંયા શું થાય? હુ ઇઝ. શી આવે કે હી આવે? શી આવે ને? નો આવે એલા ભાઈ, હી આવે. પુરુષ છે. હુ ઇઝ હી. હી ઇઝ માય બ્રધર. તે મારો ભાઈ છે. હી ઇઝ માય બ્રધર. ચલો ક્લિયર થઈ ગયું ભાઈ? સમજાણું કે નહીં? તે કોણ છે? અને અહીંયા તે મારી બહેન છે. એટલે અહીંયા જે છે હીની બદલે શી આવશે. હુ ઇઝ શી. તે કોણ છે? શી ઇઝ માય સિસ્ટર. બરાબર ને? સિસ્ટરનો સ્પેલિંગ તો આપણને બધાને આવડતો હોય. ન આવડતો હોય તો પાકું કરવાનું. આ શું છે? આ શે છે ને? આ શું છે? વોટ ઇઝ ધીસ. વોટ ઇઝ ધીસ. આ શું છે? બરાબર. તે ચપ્પુ છે. તો આપણે શું લખશું? ઇટ ઇઝ પેન નાઇફ. ખાલી તમે નાઇફ લખો તો પણ ચાલે. આપણે મેં જ્યારે લેક્ચર શરૂ થતો હતો ત્યારે જ કીધું હતું કે ભાઈ આ પેન નાઇફ ઉપર ધ્યાન રાખજો, આ શબ્દ આવશે. કીધું હતું ને પેન નાઇફ. ક્યાં ગયો? અહીંયા ચપ્પુ. પેન નાઇફ. તો પેનનો સ્પેલિંગ તો આવડે? PEN. નાઇફમાં કે સાયલેન્ટ હોય એટલે કે મૂકી દેવાનું, PENK. અને નાઇફનો સ્પેલિંગ NIFE. બરાબર ને? ચલો તો તમારે અહીંયા આ બધા સ્પેલિંગ પાકા કરવાના છે તો તમને ઇંગ્લિશ આવડશે. તો આપણે લખશું ધીસ ઇઝ અ પેન નાઇફ. પેન પછી કે આવશે, નાઇફનો સ્પેલિંગ NIFE. બરાબર. ધીસ ઇઝ પેન નાઇફ. એના પછી આગળ વ્યા જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે કરીએ છીએ ને પછીનું સેન્ટેન્સ શું છે ભાઈ? પેલું શું છે? પેલું દૂરની વાત થાય છે. વોટ ઇઝ ધેટ. વોટ ઇઝ ધેટ. પેલું શું છે? બરાબર. તે શાહીનો ખડિયો છે. ધેટ ઇઝ શાહીનો ખડિયો. શાહીના ખડિયાને શું કહેવાય? તો કે શાહીના ખડિયાને કહેવાય ઇંક. INK. અને પોટ. ઇંક પોટ. ક્લિયર થઈ ગયું? સો ડિયર સ્ટુડન્ટ્સ, હવે આ બે વાક્ય હું લખતો નથી પણ સમજાવી દઉં છું. તે કોણ છે? હુ ઇઝ હી. બરાબર. તે શ્યામજીભાઈ છે. હી ઇઝ શ્યામજીભાઈ. પછી શ્યામજીભાઈ શું કરે છે? વોટ ઇઝ શ્યામજીભાઈ. વોટ ઇઝ શ્યામજીભાઈ. બરાબર. પછી શ્યામજીભાઈ ગાડીવાન છે. તો આપણે શું લખશું? શ્યામજીભાઈ ઇઝ ડ્રાઈવર. ડન થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો આ 6 વાક્યનું ઇંગ્લિશ મેં કરાવ્યું અને બીજા 6 વાક્યનું ઇંગ્લિશ તમારે કરવાનું છે. અને આની જેવા ગુજરાતી વાક્યનું ઇંગ્લિશ કરો અને બોલો. અને સામેવાળાને તો આવડવાનું નથી એટલે દે ધનાધન ધબધબાટી બોલો. કારણ કે જેટલું બોલશો એટલું બોલતા આવડશે અને જેટલું લખશો એટલું લખતા આવડશે, જેટલું વાંચશો એટલું વાંચતા આવડશે. વેકેશન છે, પ્રેક્ટિસ કરો, સારી રીતે પ્રેક્ટિસ કરો. આ વાક્યનું ગુજરાતીનું ઇંગ્લિશ શું થાય મને કોમેન્ટમાં કહો તો મજા આવે. બરાબર ને? ચલો ડન થઈ ગયું? તો આજનો લેક્ચર અહીંયા સુધી. આ લેક્ચરની અંદર આપણે વોટ અને હુ વાળા પ્રશ્ન કેમ બને એ આપણે શીખ્યા છીએ. એ પ્રશ્ન બનાવતા પણ શીખ્યા છીએ અને પ્રશ્નનો જવાબ કેમ લખાય એ પણ શીખ્યા છીએ. અગર આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોમાં શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાના નવા ટોપિક સાથે. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. Painted, Painless Learning.